वंदे श्री हरि कृष्ण राज चरणम् सर्वेश्वरं स्वामिनं मायापुरुष प्रेरकं कलिमल प्रक्षालकं शांतिदं श्रीशं चाक्षरनायकं सुखकरं दुःखार्णवो द्वारकं वंदे कारण कारणं वृषसुतं मुक्तिप्रदं दामदं वंदे मुक्तमुनीन्द्रपादकमलं सद्वृंदचूडामणिं आधारं च हरिप्रियं मुनिवरं वैकुंठदासं तथा श्रीनारायण संगकं च करुणा धाम प्रशांति प्रदं वंदे श्रीनंदकिशोर स्वामी चरणं श्रीपंचसेवाव्रतं श्रीपंचसेवाव्रतं बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। श्री सदगुरुदेव की जय। घेर बैठा लाभ लई रहेला सर्वे भगवत भक्तों ने प्रेम थी जय स्वामीनारायण। वलामुक्तो आपणे सद्गुरु प्रेमानंद स्वामी रचित पदना माध्यम थी आपणे एक परम भागवत महापुरुष ए महापुरुषना महिमा ने समझवानो प्रयत्न करी रह्या छीए। काले आपणे जोयुं तुं के एवा संतनी बलिहारी रे हारे जेने गुणे रिज्या गिरधारी रे काम क्रोध लोभ मनमान आणे सोनू ने धूल ते सम करी जाने हारे जेने गीताजी गाय छे पोकारी रे। प्रथम कड़ी पर आपणे विवेचन कर्युं हतुं। आजे आपणे बीजी कड़ी द्वारा आपणे एवा परम भागवत महापुरुषने समझवानो प्रयत्न करीशुं। हरि विना बीजो घाट न लागे लोभ लहरनो लेश न लागे हरे नारी न शके नयन बाण मारी रे। स्वामी कहे छे ए परम भागवत महापुरुष केवा छे। हरि विना बीजो घाट न लागे आपणे जे परम भागवत महापुरुषनी वात करवाना छीए एना विषे वात करे छे के एने
હરિ વિના બીજો ઘાટ ન થાય. એમની જે જે ક્રિયાઓ છે એ સર્વે ક્રિયાઓ જીવના કલ્યાણને અર્થે હોય છે. અને જે ભગવાન વિના બીજો કંઈ ઘાટ ન કરે ને એ આપણને ખ્યાલ આવી જાય, એનું જીવન હંમેશા ભગવાનના વચન પ્રમાણે હોય, ભગવાનના ગમતા પ્રમાણે હોય, એમનું જીવન ભગવાનના ગમતા પ્રમાણે હોય. એટલા માટે મહારાજ સારંગપુરના 15માં કહે છે ને, જે પ્રૌઢ હોય તે તો કેવળ ભગવાનના ગમતા પ્રમાણે જ ચાલે. કોણ? ત્રણ પ્રકારના ભક્ત કીધા છે ને, ત્રણ પ્રકારની ગોપીઓની વાત વચનામૃતમાં સારંગપુરના 15માં કહે છે. એમાં જે પ્રૌઢા ગોપી હોય, અર્થાત જે પ્રૌઢા હોય, ઉત્તમ હોય, એ ભગવાનના ગમતા પ્રમાણે જ ચાલે. એ ક્યારેય પોતાનું ગમતું ન કરાવે ભગવાન પાસે. ભગવાનની જેવી રુચિ હોય, ભગવાનની જેવી ઈચ્છા હોય, એ પ્રમાણે જ એ પરમ ભાગવત મહાપુરુષ ચાલતા હતા. અને જેને ભગવાનને વિશે સ્નેહ હોય ને, એને કોઈ પ્રકારનો બીજો કોઈ સંકલ્પ જ ન થાય ભગવાન વિના, એનું નામ સ્નેહાચું છે. પ્રથમના 44માં મહારાજ કહે છે કે જે ભક્તને પરિપૂર્ણ ભગવાનને વિશે સ્નેહ હોય તેને એક ભગવાન વિના બીજો સંકલ્પ જ ન થાય. સંકલ્પ ન થાય એમ નહીં, જ ભાર આપ્યો મહારાજને. મહારાજે ભાર આપ્યો છે સંકલ્પ જ ન થાય જેને ભગવાનને વિશે સ્નેહ હોય ને, એને ભગવાન વિના બીજો કોઈ ઘાટ થાય ને એને બહુ વસમો લાગે, બહુ વસમો લાગે. એ જ વચન હું તમે મહારાજ કહે છે પ્રથમના 44માં કે જેને પરિપૂર્ણ ભગવાનમાં સ્નેહ હોય ને તેને જો જાણે અજાણે, જાણતા અથવા અજાણતા, જાણે અજાણે ભગવાનની મૂર્તિ વિના બીજો કાંઈક ઘાટ થાય તો જેમ પંચામૃત ભોજન જમતો હોય તેમાં કોઈ કાકરા તથા ધૂળનો ખોબો ભરીને નાખે ને જેવું વસમું લાગે, અથવા કપાળમાં બળબળતો ડામ દે ને તે જેવું વસમું લાગે, તેવા ભગવાન વિના બીજો ઘાટ થાય તે વસમું લાગે. મહારાજ કહે છે કે જેને અમારામાં પ્રીતિ હોય ને, જેને અમારામાં સ્નેહ હોય, અમારામાં પ્રતિવ્રતાની ભક્તિ હોય ને, એના આવા લક્ષણ હોય. આપણે જે પરમ ભાગવત મહાપુરુષની વાત કરવાના છીએ ને, એમનું જીવન આવું હતું. એને ભગવાન વિના બીજો કોઈ ઘાટ નહોતો થતો. એને ભગવાન વિના બીજો જો કોઈ ઘાટ થઈ જાય ને તો વસમો લાગતો હતો, વસમો લાગતો હતો. એ પરમ ભાગવત મહાપુરુષના કીર્તનો જ્યારે આપણે વિરહના જોઈએ ને ત્યારે આપણે ખ્યાલ આવે, ખ્યાલ આવે કે જેમ પંચામૃત ભોજન જમતો હોય, સારું સારું ભોજન તમારી સામે કોકે મેલું હોય અને કોઈક બાજુવાળો આવીને એમાં કાકરા નાખે તો કેટલો વસમું લાગે, લાગે કે ના લાગે, કેટલો ક્રોધ થાય આપણને, ન કહેવાને કેટલા શબ્દ કહી દઈએ આપણે, કહી દઈએ કે ના કહી દઈએ. આગળ બીજું એમ કહે છે મહારાજ કે બળબળતો ડામ દે કપાળમાં, બરાબરનું લોઢું ગરમ કર્યું હોય અને કપાળમાં ડામ દીધું તો કેવું વસમું લાગે. એમ એ પરમ ભાગવત મહાપુરુષને એવું હતું, જો ભગવાન વિના બીજો કોઈ ઘાટ થાય ને એને બહુ વસમો લાગતો હતો, વસમો લાગતો હતો. એના વિશે વાત કરે છે કે એ જે મહાપુરુષ છે એને મહારાજમાં એવો સ્નેહ હતો કે બીજો કોઈ ઘાટ ન થાય, એને કોઈ બીજી કોઈ પ્રકારની ઈચ્છા જ નહીં કે ભગવાન જેવું રૂપ પામું, ભગવાનના લોકમાં રહેવું, એવા ભક્તોને કોઈ પ્રકારની ઈચ્છા નથી હોતી, કોઈ પ્રકારની ઈચ્છા નથી હોતી. એથી ભાગવતમાં કહે છે ને કે એવા ભક્ત હોય ને એને ભગવાનની સેવા સિવાય બીજું કઈ, સેવા સિવાય બીજી કોઈ ઈચ્છા જ ન હોય. મત સેવયા પ્રતિતમ ચ સાલક્યાદિ ચતુષ્ટયમ નેચ્છંતિ સેવયા પૂરણાહ કુતોન્યત કાલ વિપ્લુતમ. એ ભક્તો મારી સેવાથી જ
પરિપૂર્ણ પોતાનું જીવન માને છે. સાલોક્યાદિ જે ચાર પુરુષાર્થ છે એને પણ દત્તિ ઈચ્છતા. તો કાળથી નાશ પામતી બીજી વસ્તુને તો ઈચ્છીએ જ કેમ? જે કાળથી નાશ પામનારી વસ્તુઓ હોય એની ઈચ્છા એ કેમ કરી શકે? એ જો ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા ન રાખતા હોય, માત્ર ને માત્ર મારી સેવાની ઈચ્છા રાખતા હોય, તો એને કોઈ પ્રકારની ઈચ્છા હોય? આ બ્રહ્માંડમાં જે કંઈ વસ્તુ પદાર્થ હોય, જે કંઈ સુખ હોય, લૌકિક ભોગદી, એ કોઈ પ્રકારની એવા પરમ ભાગવત મહાપુરુષને નથી હોતી. હમણાં જણાવ્યું હતું ને, એમની જે જે ક્રિયા હોય છે એ કેવી હોય છે? જીવના કલ્યાણને અર્થે હોય છે. એને કોઈ પ્રકારની ઈચ્છા જ ન હોય. એમ ભગવાન કહે છે કે અમારા જે ભક્ત હોય છે એ સાલુક્યાદિ જે ચાર પ્રકારની મુક્તિ છે એને પણ ઈચ્છતા નથી. અમારા સિવાય બીજો કોઈ પ્રકારનો ઘાટ કરતા નથી. હવે આપણે વિચારી લેવું, આપણે ભગવાનના બીજા કેટલા ઘાટ થતા હોય? આપણે ઉપનિષદ ઉપર વાતચીત ચાલતી હતી ત્યારે, મંત્ર ઉપર, તો આપણે વાત ચાલતી હતી કે ભગવાનના બીજા કેટલા સંકલ્પ થાય 24 કલાકમાં? આપણે નામું માંડ્યું છે? નથી માંડ્યું. હા, નામું માંડ્યું હોય ને તો 24 કલાકમાં આપણને સત્વગુણ, રજોગુણ, તમોગુણના ઘણા બધા ઘાટ થતા હોય, ઘણા ઘાટ થતા હોય. પણ જો એનું લિસ્ટ કરી રાખવું હોય અને જાણપણે પોતે સ્વયં રહેતો હોય અને ભગવાન અને મહાપુરુષ અને સંતો અને ભક્તોનો સત્વારો હોય ને, તો દોષને ટાળવાની હિંમત આવે છે. પણ જાણપણ જ ન રાખવું હોય તો કોઈ પ્રકારનો ખ્યાલ રહે આપણને? એટલે સતત જાગતા રહેવું કે મારાથી એવી કોઈ ક્રિયા તો નથી થતી ને, મારે મહારાજને નથી ગમતી, મારાથી કોઈ એવી ક્રિયા તો નથી થતી ને, મારા સત્પુરુષને નથી ગમતી, મારાથી એવી કોઈ ક્રિયા નથી થતી ને કે આ સંતો અને ભક્તોને નથી ગમતી. થતી હોય, આપણાથી અજાણતા થઈ જતી હોય, ક્યારેક જાણતા પણ થઈ જતી હોય, પણ એવા સદગુરુ પાસે જઈને જો નિખાલસ થઈ જઈએ, નિષ્કપટ થઈ જઈએ અને પ્રાયશ્ચિત કરી લઈએ, તો શુદ્ધ થઈ જઈએ અને પાછા ભગવાનને ગમી જઈએ છીએ. આ જે પરમ ભાગવત મહાપુરુષ છે એમને કોઈ પ્રકારનો ઘાટ નહોતો થતો, કોઈ પ્રકારનો ઘાટ નહોતો થતો. એના યુગમાં જે કોઈ આવે એને પણ ઘાટ રહિત કરી દેતા હતા, તો એને તો કોઈ બીજો કોઈ ઘાટ હોય નહીં, હોય નહીં. એ કોઈ પ્રકારની ઈચ્છા સંકલ્પ જ નથી કરતા, એ હંમેશા મહારાજની મૂર્તિમય જ રહેતા હોય. એ જે તો જ્યારે એક વેત વૃત્તિ બહાર કાઢે ને ત્યારે કોઈ કાર્ય કરી શકે. કેટલે એક વેત વૃત્તિ બહાર કાઢે ને ત્યારે કોઈ કાર્ય કરી શકે. અને આપણે આપણને કીધું હોય તો ન થાય. એટલે આપણે તો શું સારું છે કે આવા જે પરમ ભાગવત મહાપુરુષ હોય ને એના ચરણમાં બેસી જવાનું, એનો આશ્રય કરી લેવાનો. બસ એને જેટલો આશ્રય કરીએ ને એટલું આપણને સુખ વર્તે. બીજા કોઈ સાધન ન થાય, માત્ર ને માત્ર મહારાજે જે વચનામૃતમાં બતાવેલું છે ને એ પ્રમાણે રહ્યા કરે ને આપણે, કે એવા જે મહાપુરુષ એનો યોગ કરી લેવો, એમનો આશ્રય કરી લેવો, એ જ મોક્ષનો હેતુ છે. એ અમુક વસ્તુ માઇન્ડમાં ફિટ કરી જ દેવાની કલ્યાણના માર્ગમાં. એક જો ભગવાનને ભજવા છે તો, સત્પુરુષને રાજીપો પ્રાપ્ત કરવો છે તો, અને સંતો અને ભક્તોને રાજી કરવા છે તો અમુક ફિટ જ માઇન્ડમાં ડેટા સ્ટોરેજ જ કરી દેવાના. એ ગમે એટલું થાય તો હલે ના, એવું હોવું જોઈએ. ત્યારે પરિપૂર્ણ નિશ્ચય થાય અને પાછું વચનામૃતના આધારે હોવું જોઈએ, ભગવાનને ગમતામાં હોવું જોઈએ, સત્પુરુષને માન્ય હોવું જોઈએ અને સંતો અને ભક્તોના રાજીપામાં હોવું જોઈએ, એવું હોવું જોઈએ, એ પણ ખ્યાલ હોવો જોઈએ. એટલે આ જે પરમ ભાગવત મહાપુરુષ છે એ એક વેદ વૃત્તિ બહાર કાઢે ને ત્યારે કોઈ કાર્ય કરી શકે, એવા મહાપુરુષની વાત. એ હમેશા ત્રણ અવસ્થા, ત્રણ કાળ કે ત્રણ શરીરથી પર હંમેશા ભગવાનને જાણતા અને ભગવાનને અનુભવતા. તો એની સર્વે ક્રિયા કેવી હોય?
ભગવાનમય જોઈ, એને કોઈ ભગવાનને બીજો કોઈ ઘાટ થાય કોઈ દિવસ ના થાય. એટલા માટે સ્વામી કહે છે કે એ જે પરમ ભાગવત મહાસંત છે એ કેવા છે, હરિ વિના બીજો ઘાટ ન લાગે, લોભ લહરનો લેશ ન લાગે. એ મહાપુરુષ કેવા હતા કે લોભનો ક્યારેય પાશ નહોતો લાગતો, લોભનો પડછાયો શું છે એમને ખ્યાલ નહોતો, લોભનો એક વિચાર પણ એમને આવે પણ નહીં. લોભ શું એમને ખ્યાલ પણ ન હોય, એક લોભનો વિચાર પણ ના આવે, એવા પરમ ભાગવત મહાપુરુષની વાત આપણે કરવાના છીએ. જેને ક્યારેય કોઈ વસ્તુ પદાર્થમાં, સ્થાનમાં, વ્યક્તિમાં ક્યારેય કોઈ પ્રકારનો લોભ નથી જણાયો, ક્યાંય નથી જણાવ્યો, એવાની સ્વામી વાત કરે છે કે સંત કેવા હતા, લોભ લહરનો લેશ ન લાગે, એ લોભથી પર હતા. અને આજે સમાજમાં સર્વત્ર શું છે, લોભ ને લોભ. લોભ સિવાય કોઈ કાર્યનો પ્રારંભ જ ન થાય, કારણ કે જે લોભી હોય ને એને ક્યારે પોતાનો દોષ દેખાય ક્યારે ન દેખાય. એટલા માટે મહાભારતના પ્રસંગમાં દ્રોણ પર્વ છે, એ દ્રોણ પર્વમાં એમ કહ્યું છે કે ન લુબ્ધો બુદ્ધતે દોષાન મોહલ લોભ પ્રવર્તતે મધુલિપ્સુ હિ નાપશ્યમ પ્રપાતમિદમ ઈદૃશમ. અર્થાત લોભીને દોષ ક્યારે દેખાતો નથી, કારણ કે એ મોહને લીધે લોભમાં પ્રવર્તે છે. દોષાન મોહલ લોભ પ્રવર્તતે મધુલિપ્સુ હિ નાપશ્યમ. કઈ રીતે કે મધની ઈચ્છાવાળો પર્વતના શિખર પર ચડે છતાં એને પડવાની બીક લાગતી નથી. પર્વત ઉપર મધનો પૂળો હોય પણ જેને મધની લેવાની ઈચ્છા હોય કે મારે મધને આ લેવું જ છે, આમાંથી મારે મધ પાડવું જ છે, તો ગમે એટલા વ્યવધાન આવે છતાં પણ એને કંઈ નડે, કંઈ ન નડે. એને હું પડીશ અને પડીશ પછી વાગશે મને અને લોહી નીકળશે, કોઈ પ્રકારનો ભય હોય ને, કોઈ પ્રકારનો ન હોય. તો મધુલિપ્સુ હિ નાપશ્યમ, કે મધની ઈચ્છાળો પર્વતના શિખર પર ચડે છતાં પડવાની બેક લાગતી નથી, તેમ લોભથી લોભીને વિપત્તિ દેખાતી નથી. એમ આજે આપણે જોઈએ યત્ર તત્ર સર્વત્ર લોભીને ક્યારે એમ ન દેખાય કે હું આ લોભ કરું છું, મારા લોભથી કેટલા જીવ દુખ્યા થાય છે. હંમેશા એની વૃત્તિ કેવી હોય, સામેવાળાને પાયમાલ કરી નાખવાની હોય, પાયમાલ કરી નાખવાની હોય. આ લોભ આવે એનું કારણ શું હોય ખબર, આ જે લોભ આવે એના બે કારણ હોય, એક તો ઈચ્છા અને દંભ. શું? ઈચ્છા ને દંભ. ઈચ્છા હોય એના કારણે લોભમાં વૃત્તિ જાય, એ દંભ હોય એના કારણે એને લોભમાં વૃત્તિ થાય. એટલા માટે તુલસીદાસજી મહારાજ રામાયણમાં કહે છે, લોભ કે ઈચ્છા દંભ બલ, લોભનું કારણ ઈચ્છા ને દંભ. ઈચ્છા ને દંભ. આજે બધાનું પતન થતું હોય એનું શું કારણ? મહાલોભ. મહાલોભ લોભ છે બધાનું શું છે? અનિષ્ટનું મૂળ છે. અનિષ્ટ જે જે કાર્ય થાય એનું મૂળ શું છે? લોભ. ફોર ધ લવ ઓફ મની ઇઝ ધ રૂટ ઓફ ઓલ એવલ. કે પૈસાનો જેમ પ્રેમ છે એ બધા અનિષ્ટોનું મૂળ છે. એટલે આ લોભને જાણી રાખો કે મારી કોઈ એવી ક્રિયા તો નથી થતી ને કે આ લોભમાં તો નથી જતી ને વૃત્તિ, આ હું જે ક્રિયા કરું છું એ દોષમાં તો નથી ને, એ વિચારી લેવું જોઈએ. અને જો વિચારીએ ને તો ક્યારેય દુઃખ ના આવે આપણને. એટલે લોભને જાણી રાખો, અને લોભમાંથી જ સર્વે દોષની ઉત્પત્તિ થાય છે. લોભાત ક્રોધો ભવતિ, લોભાત કામઃ પ્રજાયતે, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભ પાપસ્ય કારણમ.
શું કહે છે? લોભમાંથી જ ક્રોધની ઉત્પત્તિ થાય છે. લોભાત ક્રોધ ભવતી. જેને જેને ક્રોધ આવતો હોય તો જોઈ લો, એનામ કંઈક ને કંઈક થોડો થોડો તો લોભ હશે. લોભાત કામ પ્રજાયતે. જેને કામ ઉત્પન્ન થાય તો પણ જાણી લો કે એને ક્યાંક ને ક્યાંક લોભ હશે. લોભાન મોહશ્ચ નાશશ્ચ, અર્થાત લોભ વડે મોહને નાશ જન્મે છે. લોભથી શું થાય? મોહ જાગે છે. અને લોભથી નાશ જન્મે છે, એટલે લોભથી નાશ થાય છે. લોભ પાપસ્ય કારણમ. આમ લોભ જ શું છે? પાપનું મૂળ છે. સર્વે પાપ થાય છે એનું કારણ શું છે? લોભ. આ જ્યાં જ્યાં પાપ થાય છે એના મૂળમાં શું રહેલું હોય? લોભ રહેલો હોય. ધનનો લોભ હોય, સ્ત્રીની વાસના હોય, પદાર્થનો લોભ હોય કે સત્તાનો લોભ હોય, ઘણા બધા પ્રકારના લોભ છે. ઘણા બધા પ્રકારના લોભ છે. આપણે જાણીએ છીએ કે લોભથી ઘણા બધાના પતન થયા છે, ઘણા બધાના પતન થયા છે. એ મોટા હોય તો પણ શું, અને સામાન્ય માણસ હોય તો પણ શું. આપણે જાણીએ છીએ કે રામાયણનું સર્જન શેમાંથી થયું? લોભથી થયું. લોભથી થયું. એક હરણના મોહિત થઈ ગયા. હરણમાં મોહિત થઈ ગયા તો શું થયું? રામાયણનું સર્જન થયું. મહાભારતનું સર્જન શેમાંથી થયું? લોભથી. ધૃતરાષ્ટ્ર, એ ધૃતરાષ્ટ્રના સત્તાના લોભથી મહાભારતનો પ્રારંભ થયો કે હું કેમ ગાદીએ ન બેસું. નકર ખરેખર જોવા જઈએ તો ધૃતરાષ્ટ્રને તો ગાદી તો સોંપવામાં આવી નહોતી આવી. એ તો કાર્યભાર તરીકે સોંપવામાં આવ્યું હતું કે પાંડુ જ્યાં સુધી વનમાં થયા ત્યાં સુધી. પરંતુ સત્તા એવી વસ્તુ છે ને કે ભલભલાના મન મોહિત કરી દે. સત્તા નહીં, આપણે બધી વસ્તુ લેવાની છે. એક સામાન્ય એવી પેન હોય ને પણ જો સારી આપણને દેખાઈ જાય તો એ આપણું એમાં પતન છે. સત્તા એકલી વાત નથી, પરંતુ બધું જ, બધી જ. એક નાનામાં નાની વસ્તુ હોય, એ પશુ હોય તો પણ શું, પ્રાણી હોય પણ તો શું, સ્થાન હોય તો પણ શું, વ્યક્તિ હોય તો પણ શું, સત્તા હોય તો પણ શું, કોઈ પણ વસ્તુ હોય. આપણે જાણે રામાયણનું સર્જન લોભમાંથી, મહાભારતનું સર્જન લોભમાંથી. એટલું જ નહીં, મહારાજ વખતે જે નારાયણદાસ સમાધિવાળા હતા, નારાયણદાસ સમાધિવાળા હતા છતાં પણ જ્યારે મહારાજ નવી ડગલી બધાને આપતા હતા ત્યારે નારાયણદાસે શું કર્યું હતું? જૂની ડગલી ઉકાળામાં ફેંકી દીધી, ઉકાળામાં ફેંકી દીધી. એટલા માટે લોભથી ખૂબ અનિષ્ટ થાય છે. બીજાનું જોઈને આપણને એના જેવા થવાની ઈચ્છા ઈચ્છા થાય છે, એના કારણે પછી લોભનો જન્મ થાય છે. કે બાજુવાળો સુખી છે, બાજુવાળાને ઘેર ગાડી બંગલા છે, બાજુવાળો બહુ મારી કરતાં વધારે કમાય છે, એને બે મોટલ છે, એને બે સ્ટોર છે, એના છોકરા જોબ સારી કરે છે, એટલે આપણે પણ આપણા ઘરને બાળવાનું ચાલુ કરી દઈએ. માટે બહુ વિચારવું આપણા જીવનમાં કે આપણે બીજાનું જોઈને આપણું ઘર તો બાળતા નથી ને. આપણે બીજાનું જોઈને આપણે આપણું પોતાનું ઘર, આપણું પરિવાર તો નથી બાળતા ને. એ બહુ ધ્યાન રાખવાનું, બહુ ધ્યાન રાખવાનું. એટલે બહુ ટેન્શન નહીં લેવાનું ક્યારે જીવનમાં. ટેન્શન લઈને બીજું કંઈક થાય, આમ જોવા જાઓ ને તો છેલ્લે બધું હરખું જ થઈ રહી. આમ જોવા જાઓ ને તો અંતે બધું શું થાય? સરભરે જ થાય બધું. કઈ રીતે? કે 40 વર્ષે વધુ ભણેલા અને ઓછું ભણેલા સરખા જ હોય. તમે જોજો, 40 વર્ષની ઉંમર થાય ને તો વધુ ભણેલા અને ઓછું ભણેલા સરખા જ હોય. વધુ ભણેલા હોય એના કરતાં પણ ઓછું ભણેલા વધુ કમાતા હોય. વધુ ભણેલા હોય એના કરતાં જે ઓછું ભણતા હોય એ વધુ કમાતા હોય. જે સ્ટોરવાળો કમાતો હોય એ જોબવાળો એટલું નહીં કમાતો હોય, ઓછું કમાતો હોય. હા, એવું નથી હોતું, ક્યારેક જોબવાળો પણ વધુ કમાતો હોય, સ્ટોરવાળો પણ ઓછું કમાતો હોય, એવું પણ હોય.
પણ 40 વર્ષે વધુ ભણેલા કે ઓછું ભણેલા સરખા જ થઈ જાય, અને 50 વર્ષે દેખાવડા અને કદરૂપા સરખા થઈ જાય. ગમે એટલા ઉપચાર લગાવી લગાવી અને રૂપ સૌંદર્યવાનવાળું કર્યું હોય, અને કાળો ડિબાંગ પણ એક હોય અને એક વ્હાઇટનેસ હોય ને એક બ્રાઇટ એક બ્લેકનેસ હોય, પણ બેની 50 ઉંમર થાય તો બે કરખા થઈ જાય. તમે જોજો, 50 વર્ષે દેખાવડા અને કદરૂપા સરખા થઈ જાય, બેને કરચલીઓ પડવા મળે, ડાઘા પડે, દેખાવ બગડે બગડે નહીં. તમે જો 50 વર્ષના હોય ને તમે જોઈ લો, બધા ઘરખા થઈ જાય. એક કાળિયો ઊભો રાખો ને એક ધોળિયો ઊભો રાખો બાજુમાં, બેને કરચલીઓ તો પડવાની છે, ડાઘા તો બેને હશે જ, અને દેખાવ પણ બગડવાનો છે. 60 વર્ષે મોટી પોસ્ટવાળા અને નાની પોસ્ટવાળા બે ઘરખા હોય. 60 વર્ષની ઉંમર થાય ને તો એ મોટી પોસ્ટવાળો હોય કે નાની પોસ્ટવાળો બે ઘરખા થઈ જાય, કારણ કે રિટાયર પછી જે રિટાયર થાય પછી તો પટાળો એનો ભાવ ના પૂછે. ગમે એટલો મોટો માલિક હોય પછી એનો દીકરો એનો દીકરો કંપની ચલાવવા મળે અને પિતા પછી ગાડી લઈને જાય તો પટાળો કાંઈ એટલો બધો ભાવ ના પૂછે. તમે જોજો, બહુ ના પૂછે. પછી કોનો ભાર પૂછે? એના દીકરાનો ભાવ પૂછે. આ બધું લોભમાંથી છે, એટલા માટે કે હું એના દીકરાને હાચી છે તો કાંઈક 2-5 પગાર મારો વધારે દેશે. એટલે 60 વર્ષે મોટી પોસ્ટવાળો અને નાની પોસ્ટવાળો સરખા જ હોય. એ 60 વર્ષનો જે ગરીબ હોય ને એને પણ પટાળો કાંઈ ભાવ ના પૂછે. જે મોટા માણસને 60 વર્ષ ના પૂછે, નાના માણસને હું પૂછવાનો? તો 60 વર્ષે મોટી પોસ્ટવાળો નાની પોસ્ટવાળો સરખો જ થઈ જાય. 70 વર્ષે મોટું ઘર કે નાનું ઘર એમાં કોઈ ફરક જ નહીં. કોઈ ફરક? 70 વર્ષનો જે વ્યક્તિ હોય એ મોટા ઘરમાં રહેતો હોય તો પણ શું, અને નાના ઘરમાં પણ રહેતો હોય તો પણ શું? કેમ? કંઈ પગ કામ કરે નહીં, ફરી શકાય નહીં, રહેવા શું કરવું જોઈએ? થોડી જ જગ્યા જોઈએ. રહેવા માટે કેટલી જગ્યા જોઈએ? 70 વર્ષના વ્યક્તિને રહેવા માટે કેટલી જગ્યા જોઈએ? દાદા તમે રહ્યો જ છો, કેટલી જગ્યા જોઈએ? આટલી જોઈએ ખાલી, 6x4 જોઈએ. પણ આલિશાન બંગલો કંઈ કામનો ખરા? અને જે ગરીબ હોય 70 વર્ષનો એને પણ કેટલી જગ્યા જોઈએ? 6x4ની જ જોઈએ. તો 70 વર્ષે ઘર મોટું કે નાનું કોઈ ફરક પડતો નથી. 80 વર્ષે વધુ કે ઓછા પૈસાનો કોઈ મોટો ફરક ના પડે. 80 વર્ષે જે વધુ કમાતો હોય અને જે ઓછું કમાતો હોય એને કંઈ ફરક પડે કંઈ? કેમ? વાપરવા જવું ક્યાં? ક્યાં મારે વાપરવા? એ બહાર તો જવાનો છે નહીં, ઊભું થઈ શકાય નહીં, બે પકડવાળા જોઈએ. તો જે પૈસા ભેગા કર્યા હોય એ વાપરવા ક્યાં જવા? એટલે 80 વર્ષે પણ વધુ કે ઓછા પૈસાનો કાંઈ ફરક પડવાનો નથી. અને 90 વર્ષે શું થાય? બે ઊંઘતા હોય, ધનાઢ્ય હોય એ ઊંઘતા હોય ને ગરીબ હોય એ ઊંઘતા હોય. તો 90 વર્ષે ઊંઘતા કે જાગતા કોઈ ફરક નહીં પડવાનો. જાગીને કરવું શું? એ જાગે તો ખાલી ખોટી ભાજગણ થાય. જાગે તો શું થાય? સાંભળવાનો જ રે, સુઈ જાઓ પાછો. શું કે? સુઈ જાઓ પાછા, જાગવાનું નહીં. વ્હીલચેર નહીં આવડે, હમણાં બહાર ગયા છે. સાચી વાત છે ને? એ તો જે અનુભવતો હોય ને એને જ પૂછવાનું 90 વર્ષવાળાને, કેમ છે ઘરમાં? તે કહે છે બસ તમારી જોડે લઈ લો, એવું કહે. એટલે 90 વર્ષે શું હોય? એને એમ જ હોય કે ઊંઘી રહ્યો એ સારું છે મારા માટે, જાગીશ તો સ્પીકર ચાલુ થઈ જશે. એટલે 90 વર્ષે ઊંઘતા કે જાગતા કોઈ ફરક નથી, જાગીને શું કરવું તેની ભાજગડ રે. એટલે માટે જીવનમાં લોભને ન પ્રવેશ કરવા દેવો ક્યારે નહીં. એટલા માટે જીવનને સરળ બનાવવું, સહજ બનાવવું અને આધ્યાત્મિકતાવાળું બનાવવું. છેવટે તો ઉંમર થતાં બધું જ સરખું થવાનું છે, શું કામ ટેન્શન લેવાનું. માટે બધું જ ભૂલીને મહારાજને અને સત્પુરુષને અને સંતોને ભક્તોના સથવારે સરસ જીવન જીવી લેવું. આપણે જે પરમ ભાગવત મહાપુરુષની વાત કરવાના છીએ ને એ કોઈ જગ્યાએ બંધને નહોતા પામ્યા. એની તમામ અવસ્થા તમે જોજો, બાળ અવસ્થા, યુવા અવસ્થા, પ્રૌઢ અવસ્થા, બધી જ અવસ્થામાં આનંદ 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 આનંદ. એનું કારણ લોભનો પ્રવેશ હતો જ નહીં. અને આ જગતમાં બધા દુખ્યા થયા એનું કારણ લોભનો પ્રવેશ.
એટલા માટે બહુ વિચારવાનું, આપણે બહુ એટલે બહુ વિચારવાનું કે ગમે એટલો યોગ ધનનો થાય, કોઈ વસ્તુ પદાર્થનો થાય, તો એટલો તો વિચાર રાખવાનો આ છે. આજે હું સુખી તો થઈશ પરંતુ મારા મહારાજને નહીં ગમવાનું, આ મારા સત્પુરુષને નહીં ગમવાનું, આ સંતોને ભક્તોને નહીં ગમતું. મેં જે પરમ ભાગવત મહાપુરુષનું ચરિત્ર સાંભળ્યા છે એના જીવનમાં વસ્તુ નહોતું, તો મારા જીવનમાં ન હોવું જોઈએ એવો જો વિચાર રાખી રાખ્યો હોય તો કોઈ દુઃખ આવે? તો ગમે એટલા કોઈ દુનિયાના પ્રલોભનો તમારા હમ તો તમે ના લેવા હોય એવા, અને આ દુનિયાને તમારે એક સેકન્ડમાં ખતમ કરીએ તો શું કરવું પડે? હામે લોભ આપી દો તરત જ પૂરું, હામે તમે લોભ આપી દો, કંઈ પણ વસ્તુ પદાર્થ મિલી દો, ધન મિલી દો, કોલોબરેશન કરી લો, એટલે વાત ખતમ. પણ એમાં જીવનું કલ્યાણ નથી. આપણે જે પરમ ભાગવત મહાપુરુષની વાત કરવાની છીએ ને, એ કોઈ જગ્યાએ નહોતા લેવાના, કોઈ જગ્યાએ નહીં, કોઈ જગ્યાએ કોઈ બંધનને નહોતા પામ્યા, એ બંધનથી પર હતા. એનું કારણ, એને હરિ વિના બીજો કોઈ ઘાટ નહોતો, એને ભગવાન સિવાય બીજી કોઈ ઈચ્છા નહોતી, ભગવાન સિવાય બીજો કોઈ સંકલ્પ નહોતા કરતા, એટલા માટે એમના જીવનમાં લોભ લહરનો પાશ નહોતો લાગતો. એટલા માટે પ્રેમાનંદ સ્વામી કહે છે, લોભ લહરનો પાશ ન લાગે, લોભ લહરનો પાશ ન લાગે. આગળ કહે છે, હારે નારી ન શકે નયણ બાણ મારી રે, હારે નારી ન શકે નયણ બાણ મારી રે. સ્વામી કહે છે, એવા જે પરમ ભાગવત મહાપુરુષ સંત છે એ ક્યારે સ્ત્રીની નેત્ર કટાક્ષો નહોતા આવ્યા, એ ક્યારે સ્ત્રીના યોગમાં નહોતા આવ્યા, જેમણે સંપૂર્ણ જીવન હરે વિના બીજો ઘાટ ન થાય તેને નેત્ર કટાક્ષ શું કરી લેવાના છે? કંઈ કરી લેવાના છે? કંઈ કરી નથી લેવાના. જેને બાલ્યાવસ્થાથી જ બ્રહ્મચર્ય પાળવા માટે ઘર છોડ્યું હોય અને જેના યોગે રહેનારા ભગવાનને પામ્યા હોય તે અનાદિ મુક્ત રાજને કોઈ નેત્ર કટાક્ષ કોઈ કરી શકે? કોઈ ના કરી શકે. જે બ્રહ્મચર્યના હિમાયતી હતા એની વાત સ્વામી કહે છે કે હારે નારી ન શકે નયણ બાણ મારી રે, એ એવા સંત હતા કે ક્યારે એ સ્ત્રીમાં નહોતા ફસાણા, એને કોઈ ઈચ્છા નહોતી, માત્ર ને માત્ર પરબ્રહ્મની ઈચ્છા હતી. ગમે એટલા યોગ થાય છતાં પણ એ બ્રહ્મચર્યમાં અડગ રહ્યા હતા. નકર એ શ્રદ્ધાનો પ્રસંગ આવશે આપણે ત્યારે જોશું કેટલું બધું આવ્યું હતું એમને. શ્રદ્ધાનો પ્રસંગ એ પરમ ભાગવત મહાપુરુષનો આવશે ને ત્યારે આપણે જોશું કેટલા કેટલા પ્રલંબો આવ્યા હતા. ઘર છોડ્યું ત્યારે કેટલા કેટલા પ્રલંબો આવ્યા હતા, કેટલા ઘર પરિવારવાળા પણ રોકવા માટે આવ્યા હતા, છતાં પણ કોઈ સ્ત્રીની વાતમાં ફસાણા નહોતા, સ્ત્રીના રૂપમાં ફસાણા નહોતા. એટલા માટે સદગુરુ પ્રેમાનંદ સ્વામી એવા પરમ ભાગવત મહાપુરુષની વાત કરે છે, હારે નારી ન શકે નયણ બાણ મારી રે, જેને ક્યારે સ્ત્રીનો વિચાર નથી આવ્યો તેનાથી પર રહેતા હતા એના ઉપર મહારાજ રીજે છે, એના ઉપર મહારાજ રીજે છે. તો જ સ્વામી કહે ને કે હરિ વિના બીજો ઘાટ ન લાગે, લોભ લહરનો લેશ ન લાગે, હરે નારી ન શકે નયણ બાણ મારી રે. એક એક આપણે જોઈએ, સ્વામીએ કીધું છે કે કામ ક્રોધ લોભ મનમાં ન આણે, સોનું ને ધૂળ સમ કરી જાણે, જેને ગીતાજી ગાય છે પોકારી, હરે વિના બીજો ઘાટ ન થાય, લોભ લહરનો લેશ ન લાગે, હારે નારી ન શકે નયણ બાણ મારી રે. જે સંતમાં ગુણ હોવા જોઈએ તમામ સદગુણ આ પરમ ભાગવત મહાપુરુષમાં હતા હતા, એના કારણથી સ્વામીને લખવું પડ્યું. એ સંત કેવા હતા? આ બધાથી પર હતા, પર હતા. અને આજે આખી દુનિયા આમ જ છે. એટલે આ પદ આપણા માટે લખાવી દીધું તો આકાંક્ષા જ નહીં રાખવાની કે પદ લખાય,
એટલા માટે આપણે સારામાં સારો રસ્તો કયો, એવા પરમ ભાગવત મહાપુરુષ હોય ને એનો આશ્રય કરવામાં જેટલો માલ છે ને એ બીજી ક્યાંય નથી. બેઠા બેઠા ભગવાન મળી જાય. એ પરમ ભાગવત મહાપુરુષ સંત હોય ને એને ચરિત્ર સાંભળ્યા કરીએ અને સાંભળીને આપણા જીવનમાં ઉતારીએ, ઉતારીને પછી આપણે ભગવાનની ભક્તિ કરીએ તો કલ્યાણ ક્યાં દૂર છે? સામે છે ભગવાનની મૂર્તિ, પણ દૂર તો મેં કીધું હતું, જીવ જાતે મોક્ષનો માર્ગ દૂર કરે છે, દૂર કરે છે. એટલા માટે વચનામૃતના એક એક જે નંબર મેં તમને આપ્યા હતા એ જે મોક્ષનો હેતુ, પરમ કલ્યાણ એ બધા જાણી રાખવાના. અમુક મુદ્દા આપણે હાથમાં અને હૃદયમાં રાખવાના. એ હૃદયમાં રાખીને તો આપણને ગમે ત્યારે રજોગુણ વ્યાપતો હોય કે તમોગુણ વ્યાપતો હોય, કોઈ ગાઢ સંકલ્પ થઈ જાય, જો પણ વચનામૃત વાંચીએ અને પરમ ભાગવત મહાપુરુષના ચરિત્ર જાણી રાખીએ અને જીવનમાં ઉતારીએ તો દુઃખ વિસરાઈ જાય, દુઃખ વિસરાઈ જાય. એટલા માટે સ્વામી કહે છે કે જેને હરિ વિના બીજો ઘાટ ન લાગે, લોભ લહરનો લેશ ન લાગે, હારે નારી ન શકે નયણ બાણ મારી રે. ભગવાન વિના બીજો કોઈ સંકલ્પ ન કરે, લોભના પાશમાં આવે નહીં, જેને સ્ત્રી ડગાવી શકે નહીં, એવા જે મહાપુરુષ હતા એ મહાપુરુષના આપણે ચરિત્ર ગાવાના છીએ. આજે અહીં આપણે બીજી કડી પ્રેમાનંદ સ્વામીની પૂર્ણ થાય છે. ત્રીજી કડી પર આપણે કાલે વાત કરીશું. અહીં કથાનું પૂર્ણ વિરામ કરીએ છીએ. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેશ્વરમ ભક્તિધર્માત્માજમ વાસુદેહમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. હરે કૃષ્ણ મહારાજની જય.